નમસ્કાર મિત્રો, હું ભાવેશ ભુવા મારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું દિલથી સ્વાગત કરું છું. આજે આપણે દેવસત્ય પ્રશ્નપત્રનો પ્રશ્નપત્ર 1ની અંદર વિભાગ ડી સોલ્વ કરવાનો છે. એમાં 47મો પ્રશ્ન છે. 6 સેમી ત્રિજ્યાવાળા વર્તુળના કેન્દ્રથી 10 સેમી દૂર આવેલા બિંદુમાંથી પ્રથમ વર્તુળ પર સ્પર્શકની જોડીની રચના કરો અને તેની લંબાઈ માપો. એટલે આપણે સૌપ્રથમ 6 સેમી ત્રિજ્યાવાળું વર્તુળ દોરવાનું છે. તો આપણી પાસે સ્કેલ અને પરિકર અવેલેબલ છે. 6 સેમી માપ લઈશું આપણે. ઓકે, 6 સેમી માપ લઈને તૈયાર કરેલું છે. હવે વચ્ચે એક બિંદુ કરશું આપણે. હવે પરિકરનો ઉપયોગ કરી અને એક વર્તુળ દોરીશું. વર્તુળ દોરાઈ ગયું છે અને વર્તુળના કેન્દ્રને આપણે ઓ નામ આપીશું. હવે વર્તુળના કેન્દ્ર 6 સેમી ત્રિજ્યાવાળું વર્તુળ દોરી કેન્દ્રથી 10 સેમી દૂર એક બીજું બિંદુ લેવાનું છે. તો કેન્દ્રથી 10 સેમી દૂર એટલે 0થી આપણે માપ લઈએ એટલે 10 સેમી દૂર જઈએ તો અહીંયા આવશે. તો અહીંથી સ્ટાર્ટ કરી અહીંયા સુધી આપણે બિંદુ દોરવાનું છે. અહીંયા આપણે પી નામ આપીશું. ઓકે, તો હવે સૌથી પહેલાં આપણે આ ઓપીનો લંબ દ્વિભાજક દોરીશું અને ઓપીનું માપ 10 છે. 10ના અડધા 5 થાય, 5થી સહેજ વધુ માપ રાખવું પડે. બરાબર, તો આપણે લંબ દ્વિભાજક આરામથી દોરી શકીએ. તો આપણી પાસે આ 6 સેમીનું માપ ઓલરેડી લીધેલું જ છે. તો તે માપનો ઉપયોગ કરીએ અને પી બિંદુમાંથી પ્રથમ વર્તુળ પર ચાપ મારીએ. અહીંથી પણ ચાપ મારીશું. ઓ અને પી બિંદુ પરથી ઓ અને પી બિંદુમાંથી 2 ચાપ મારવાની હોય છે. પછી બંને ચાપ જ્યાં છેદે ત્યાં 2 બિંદુઓ કરીશું. હવે આપણે આ બંને ચાપ જ્યાં છેદે છે એના પોઈન્ટના આધારે આપણે વચ્ચે લંબ દ્વિભાજક દોરીએ છીએ. આ આપણે દોરી લીધું લંબ દ્વિભાજક. લંબ દ્વિભાજક ઓપીને જ્યાં છેદે છે ત્યાં આપણે વચ્ચે એમ બિંદુ આપીશું. ઓકે, હવે એમનો ઉપયોગ કરીને બીજું વર્તુળ દોરીએ છીએ. આ એમ બિંદુને કેન્દ્ર લઈએ અને માપ લઈશું OM જેટલું. બંને બાજુ ચેક કરી લેવાનું છે આપણે. અહીંયાથી જ ઓછું છે તો માપ વધારી દઈશું. આ બાજુ રેડી છે. તો હવે આ માપ લઈ અને આપણે વર્તુળ દોરવાનું છે. ઓકે, આ વર્તુળ દોર્યું. આ પી કેન્દ્ર, આ ઓ કેન્દ્ર અને બંને વર્તુળ જ્યાં છેદે છે ત્યાં આપણે નામ આપી દઈશું પી ક્યુ અને પી આર. અહીંયા ક્યુ આપીએ, અહીંયા આર આપીએ. પછી બંને વર્તુળ જ્યાં છેદે છે તે છેદબિંદુ પરથી સ્પર્શક દોરવાનો છે. પી બિંદુમાંથી પી આરને જોડીશું. પી આરને જોડી દીધા. હવે આપણે પી ક્યુને જોડીશું. પી ક્યુને જોડી દીધા. ઓકે, 2 સ્પર્શક દોર્યા આપણે. પી બિંદુમાંથી પી ક્યુ અને પી આર 2 સ્પર્શક આપણને મળે છે. હવે આપણે આના પક્ષ અને સાધ્ય અને મુદ્દા લખીશું.
તો સૌથી પહેલાં આપણે પક્ષ લખીએ. તો 6 સેમી ત્રિજ્યાવાળું વર્તુળ છે, ઓ કેન્દ્રવાળું વર્તુળ. તેને ગણિતની ભાષામાં આમ લખાય. વર્તુળ આપેલું છે, ઓ કેન્દ્ર છે, 6 સેમી ત્રિજ્યાવાળું વર્તુળ આપેલ છે, તથા ઓપી બરાબર 10 સેમી છે. ઓપીનું માપ 10 સેમી છે. પછી કૃત્ય આવશે. કૃત્યની અંદર આપણે પી બિંદુ, બહારનું પી બિંદુ છે, તેમાંથી વર્તુળ પર 2 સ્પર્શક દોરવાના છે. સ્પર્શકોની જોડી દોરવાની છે. તો પી માંથી વર્તુળ O6 પર સ્પર્શકોની જોડી દોરવાની છે. પછી પ્રશ્ન હવે આવશે પક્ષકૃત્યના મુદ્દા. તો સૌથી પહેલા આપણે દોર્યું છે વર્તુળ, 6 સેમી વાળું વર્તુળ દોર્યું આપણે સૌથી પહેલા. એને ગણિતની ભાષામાં આમ લખાય. વર્તુળ દોર્યું, ઓ કેન્દ્ર, 6 સેમી ત્રિજ્યા, આવું વર્તુળ દોર્યું. પછી નંબર 2, હવે વર્તુળ જે છે તેની બહારના પી બિંદુને જોડવા માટે આપણે ઓપી રેખાખંડ દોર્યો. તો લખવાનું રેખાખંડ ઓપી દોર્યો. પછી નંબર 3, હવે આપણે ઓપીનો લંબદ્વિભાજક દોરીને એમ બિંદુ મેળવ્યું. રેખાખંડ ઓપી નો લંબ દ્વિભાજક દોર્યો, જે રેખાખંડ ઓપી ને જ્યાં છેદે ત્યાં એમ નામ આપ્યું. ઓપીનો લંબદ્વિભાજક દોર્યો, જે ઓપીને જ્યાં છેદે ત્યાં એમ નામ આપ્યું. હવે એમને કેન્દ્ર લઈને વર્તુળ દોર્યું. એને આવી રીતે લખાય. વર્તુળ દોર્યું, ઓ એમ કેન્દ્ર અને ઓ એમ ત્રિજ્યા, આવું વર્તુળ દોર્યું. જે આ મોટા વર્તુળને જે છે આ વર્તુળ દોર્યું છે, એમાં ત્રિજ્યા ઓ એમ લીધી છે અને માપ આપણે કેન્દ્ર એમ લીધું છે. તો એમ કેન્દ્ર અને ઓ એમ ત્રિજ્યાવાળું વર્તુળ દોર્યું, જે આ મોટા વર્તુળને છેદે ત્યાં ક્યુ અને આર નામ આપ્યા. જે વર્તુળ, મોટા વર્તુળનું નામ છે વર્તુળ O6, એનું નામ છે. આપણા જેમ કેમ નામ હોય એવી રીતના આ વર્તુળનું નામ છે, જે વર્તુળ O6 ને ક્યુ અને આર માં સ્પર્શે છે. ઓકે, હવે આ ક્યુ અને આરમાં સ્પર્શે છે. પી ક્યુ અને પી આર બે ત્રિજ્યા દોરવાની છે. પી બિંદુમાંથી પી ક્યુ અને પી આર બે ત્રિજ્યા દોરી આપણે. એને કહેવાય નંબર 5 ત્રિજ્યા, કિરણ ઓપી પી ક્યુ અને કિરણ પી આર દોર્યા. 2 કિરણ દોર્યા. હવે જે 2 કિરણ છે એ 2 સ્પર્શક છે. તો આપણે નામ લખી નાખવાનું. આમ રેખા પી ક્યુ અને રેખા પી આર માંગેલા સ્પર્શકો છે. તે માંગેલા સ્પર્શકો છે, તથા એના માપ પણ આપણે કરવાના છે. પી ક્યુ અને પી આરના માપ આપણે શોધવાના છે. પી ક્યુ બરાબર પી આર બરાબર, સ્કેલનો ઉપયોગ કરીને આપણે માપી લઈએ. તેનું માપ કેટલું થાય છે? પીથી ઓથી 0થી માપી એટલે 8 સેમી થાય છે. બરાબર, 8 સેમી. અને બંનેનું માપ સમાન હોય છે. પી ક્યુ બરાબર પી આર બરાબર 8 સેમી થાય છે. ઓકે, તો આપણી રચના ફિનિશ થઈ ગઈ છે. આ રચનાને 3 વખત લખવાની છે. રફબુકમાં અને વોટ્સઅપમાં ફોટો પાડીને મોકલવાનો છે દરેક વિદ્યાર્થીઓએ ખાસ. અને આપણી ચેનલ છે તેને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કારણ કે તમે જો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તો અમને પણ ઉત્સાહ મળે છે અને અમે સરસ મજાના આવા વિડીયો બનાવી શકીએ છીએ. અમને પ્રેરણા મળે છે. ઓકે,
તો ગુડ બાય, થેન્ક યુ વેરી મચ, મળીએ પછી.